શિયાળો પૂરો થવામાં છે એટલે મેથીની ભાજી છે ને તે મળતી ઓછી થઈ જાય. તો મેથીની સિઝન પૂરી થઈને એ પહેલાં મેથીના થેપલા, મૂઠિયા, ઢોકળા, ભજીયા કરતાં બિલકુલ અલગ જ અને ફક્ત લીલી મેથીના ઉપયોગથી જ બનતી અલગ અલગ વાનગીની થાળી બનાવીએ. આ થાળીની બધી વાનગી બનાવી અને પીરસશો ને તો ઘરમાં મોટા સાથે મેથી ખાવાની ના પાડતા બાળકોને પણ જોઈ અને મન લલચાઈ જશે અને સ્વાદમાં તો આ થાળી એટલી સરસ ને કે ના પૂછો વાત. લીલી મેથીની વાનગીઓની આ થાળી બનાવવા માટે બધી વસ્તુનું માપ 3 વ્યક્તિ માટેનું લીધું છે. તો તેના માટે સૌથી પહેલાં અડધો કપ જેટલી લીલી મેથીને વીણી લીધી છે. હવે વીણેલી આ મેથીની ભાજીને ચપ્પુ વડે એકદમ ઝીણી સમારી લેવાની છે. બધી મેથીની ભાજી સમારાઈ ગયા પછી તેમાંથી અડધો કપ ભરી અને ઝીણી સમારેલી મેથીને એક પોળા બાઉલમાં ઉમેરશું. તેમાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન અજમો ઉમેરશું. બધા મસાલા ઉમેરાઈ ગયા પછી હવે હાથ વડે પ્રથમ મસાલાને છે ને મેથીની ભાજીમાં મિક્સ કરી લેવાના છે અને આ વાનગી માટે આ સ્ટેપ કરવો ખૂબ જરૂરી છે જેથી ભાજીમાં બધા મસાલાનો સ્વાદ સરસ બેસી જાય. હવે બધા મસાલા મિક્સ થઈ ગયા પછી અડધો કપ મેથીની ભાજી સામે અડધો કપ બેસન ઉમેરી દેવાનો છે. સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી બધું મિક્સ કરી લઈશું. સહેજ એવું જ મિક્સ કર્યા પછી હવે 1/4 કપ દહીંમાંથી 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરી બધું મિક્સ કરતું જવાનું છે અને આ લોટ બાંધતો જવાનો છે. પણ આ લોટ જોઈને તમને એવું ના સમજતા કે આ લોટમાંથી મૂઠિયા કે પછી થેપલા બનાવવાના હશે. નહીં, આજે આ લોટમાંથી આપણે અલગ પ્રકારનું શાક બનાવવાના છીએ. લોટ બંધાતા હવે મને મેથીના પ્રમાણમાં લોટ ઓછો લાગે છે. તો 1/4 કપ જેટલો બેસન છે ને તે આ બાંધેલા લોટમાં ઉમેરી દઈએ. ફરીથી બધું મિક્સ કરી અને લોટ બંધાઈ ગયો છે અને તો સહેજ એવું ઉપરથી તેલ ઉમેરી લોટને મસળી લઈએ. ત્યાર પછી ઢાંકણ ઢાંકી માત્ર 5 મિનિટ આ લોટને રેસ્ટ આપીએ. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીશું અને આ લોટને પાટલી ઉપર સહેજ એવું તેલ લગાડી અને રાખી દઈએ. હવે આ લોટમાંથી આ રીતે રોલ બનાવી લેવાનો છે. બનાવેલા રોલમાંથી કટ પાડી અને 4 થી 5 મીડિયમથી નાની સાઇઝના લુવા બનાવશું. હવે એક લુવાને લઈ હાથ વડે ગોળ વાળી લેવાનો છે અને ત્યાર પછી કોરા લોટમાં બોળતા જઈ આ લુવાને વણી લઈશું. અહીં આપણે લુવાની સાઇઝ છે ને તે મીડિયમથી નાની જ રાખી છે જેથી પૂરીથી મોટા અને રોટલીથી નાની સાઇઝના વણી લેવાના છે. હવે વણાયેલા રોટલીને એક સાઈડથી આ રીતે ટાઈટ ફોલ્ડ કરતા જઈ અને ગોળ રોલ વાળી લેવાનો છે. અહીં ફક્ત બેસનમાંથી બનાવેલો આ લોટ સોફ્ટ જ હશે માટે એકદમ ધ્યાન રાખી અને સોફ્ટ હાથે વાળતું જવાનું છે. રોલ વળી જાય ને એ પછી આપણે રોટલીનો એન્ડ છે ને તે એકદમ વ્યવસ્થિત ચિપકાવી દઈશું અને ત્યાર પછી આ રોલને કટિંગ બોર્ડ પર રાખી દઈ ચપ્પુ વડે આ રીતે કટ કરી 2 ટુકડા કરી લેવાના છે. બનેલા રોલના બંને ટુકડાને સાઈડમાં રાખી દઈશું અને આ જ રીતે બાકીના લુવામાંથી રોટલી વણી ત્યાર પછી ફોલ્ડ કરી અને રોલ બનાવી ટુકડા કરી અને તૈયાર કરી લેવાના છે. અહીં આ રીતે બધા રોલ બની તૈયાર થઈ ગયા છે. તો બીજી સાઈડ મેં ગેસની મીડિયમ ફ્લેમ પર એક કઢાઈમાં પાણી ઉમેરી ઉકાળવા રાખ્યું છે. તો એકદમ સરસ ઉકળતા પાણીમાં આ રીતે બનાવેલા મેથી બેસનના રોલ છે ને તે એક પછી એક ઉમેરી દઈશું. બધા રોલ ઉકળતા પાણીમાં ઉમેરાઈ ગયા પછી કઢાઈનું ઢાંકણ ઢાંકી બધું ઉકળવા રાખી દેવાનું છે. મેથીના રોલ ઉકળે છે ને એ દરમિયાન આપણે મેથીનો જ ઉપયોગ કરી એક બીજી વાનગી બનાવી લઈએ. તો તેના માટે અડધો કપ જેટલી લીલી મેથીને વીણી લીધી છે. આ લીલી મેથીને મિક્સરના જારમાં ઉમેરશું. ત્યાર પછી સાથે 2 તીખા લીલા મરચાં ઉમેરી દઈએ. હવે અડધો કપ પાણી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી અને મેથી તથા લીલા મરચાંને પીસી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. પીસ્યા પછી જુઓ એકદમ ગ્રીન સ્મૂથ પેસ્ટ બની તૈયાર છે. હવે એક પોળા બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ અને 1/8 કપ રવો ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. હવે અડધી ટીસ્પૂન તેલ ઉમેરી બધા મસાલા અને તેલ રવા અને ઘઉંના લોટમાં બરાબર મિક્સ કરી દેવાના છે. વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે બનાવેલી મેથી અને લીલા મરચાંની પેસ્ટ લોટમાં જોઈએ ને એ પ્રમાણે ઉમેરતા જઈશું અને લોટ બાંધતો જવાનો છે. આજે આપણે લીલી મેથીનો ઉપયોગ કરી ગ્રીન મેથીની પૂરી બનાવવાના છીએ
અને આ પૂરી ફૂલેલી, તેલ ભરાયા વગરની અને લાંબો સમય ક્રિસ્પી રહે ને તે માટે ઘઉંની સાથે થોડો એવો રવો પણ ઉમેર્યો છે. અહીં હવે મેથીની ગ્રીન ગ્રેવીનો ઉપયોગ કરી એકદમ ઓરિજિનલ ગ્રીન કલર સાથે કડક લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને ઢાંકણ ઢાંકી 10 મિનિટ માટે રાખી દઈએ. લોટ બાંધ્યો ને એ દરમિયાન બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થતાં મેથીના રોલ પણ જુઓ ધીમે ધીમે ચડી અને પાણીમાં ઉપર તરવા લાગ્યા છે. તો આ સમયે ફોક વડે એક પછી એક બધા ચડતા રોલને સાઈડ ચેન્જ કરી લેવાની છે, જેથી બીજી સાઈડ પણ રોલ ચડી જાય. રોલની સાઈડ બદલ્યા પછી ફરી ઢાંકણ ઢાંકી વધુ 3 મિનિટ માટે રોલને ઉકળવા દઈશું. અહીં રોલને ઉકળતા હવે ટોટલ 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ફરીથી પેનનું ઢાંકણ ખોલી અને જુઓ દરેક રોલ ઉપર બબલ્સ આવી ગયા છે. તેનો મતલબ એમ કે તે એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ સમયે સ્ટીમ થયેલા મેથીના રોલને છે ને પાણીમાંથી એક પછી એક તૂટે નહીં ને તેવું ધ્યાન રાખી અને બહાર ડીશમાં કાઢી લેવાના છે. અહીં બધા જ રોલ પાણીમાંથી બહાર કાઢ્યા પછી આ જે પાણીમાં મેથી રોલ સ્ટીમ કર્યા હતા ને તે પાણી ફેંકી ના દેતા તેનો ઉપયોગ શાકને વઘાર્યા પછી ગ્રેવી બનાવવા માટે કરશું, માટે તેને સાઈડમાં રાખી દઈશું. હવે બધા રોલને સાવ ઠંડા થવા દેવાના છે. લગભગ 4 થી 5 મિનિટ ઠંડા થઈ ગયા પછી હવે એક ચપ્પુ વડે બંને સાઈડ સહેજ એવું તેલ લગાવી આ રીતે રોલના ટુકડા કરી લેવાના છે. જુઓ આ રીતે લગભગ 1 ઇંચના રોલના ટુકડા કર્યા છે. આ રીતે બધા રોલના ટુકડા કરી લેવાના છે. બધા રોલના ટુકડા થઈ જાય ને એટલે હવે આ મેથીના રોલમાંથી શાક બનાવવાનું શરૂ કરીએ. તેના માટે અહીં ગેસની લો ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરી જીરું ગોલ્ડન બ્રાઉન સતરાય અને ઉપર આવે ને એટલે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. સાથે તેમાં 2 ટીસ્પૂન જેટલા લસણ અને આદુના ટુકડા પણ ઉમેરી દઈએ. તેલમાં સહેજ એવા સતળતા જવાના છે અને તુરંત જ તેમાં 2 મીડિયમ સાઇઝની લીલી ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી વઘારમાં સાતળશું. લગભગ 1 મિનિટ સતરાતા ડુંગળીના ટુકડા છે ને તે ગોલ્ડન બ્રાઉન સતરાઈ ગયા છે. તો આ સમયે 2 ટમેટાને એકદમ ઝીણા ચોપ કરી અને ઉમેરી દેવાના છે. સહેજ એવું બધું મિક્સ કરી લઈશું અને ત્યારબાદ કઢાઈનું ઢાંકણ ઢાંકી અને ટમેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી ચડવા રાખીએ. અહીં લગભગ 1 થી 1.5 મિનિટ સતળાયા પછી ફરીથી કઢાઈનું ઢાંકણ ખોલશું. જુઓ વઘારમાં તેલ ફૂટી અને ઉપર આવી ગયું છે અને બધું મિક્સ કરતાં ટમેટા એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ સમયે સતળાતી આ ગ્રેવીમાં મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું સતળાતી ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. સહેજ જેવું સાતળતા મસાલા ગ્રેવીમાં સતરાઈ જશે અને સુગંધ પણ એકદમ સરસ આવવા લાગે છે. અને જ્યારે આ વઘારમાં તેલ ફૂટી અને ઉપર આવી જાય ને ત્યારે 2 ટીસ્પૂન જેટલું ક્રીમી દહીં છે ને તે ગ્રેવીમાં ઉમેરી દેવાનું છે. આ શાકમાં દહીંની ખટાશ સાથે ક્રીમીનેસથી શાકનો એક અલગ જ સ્વાદ આવે છે. બસ તુરંત જ ગ્રેવીમાં દહીં મિક્સ થઈ જાય ને એટલે મેથીની ભાજીના બનાવેલા રોલના ટુકડા છે ને તે બધા ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. હવે હળવે હાથે સહેજ એવું મિક્સ કરશું, પણ સ્ટીમ થયેલા આ મેથી રોલ છે ને તે એકદમ સોફ્ટ હોય છે, માટે હવે તેમાં રોલ જે પાણીમાં બાફ્યા હતા ને તે પાણી સાથે ઉમેરી દઈએ અને ત્યાર પછી એકદમ હળવે હાથે બધું મિક્સ કરી ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી અને બધું ઉકળવા રાખશું. લગભગ 2 મિનિટ સુધી બધું ઉકળતા જુઓ એકદમ ઘટ રસા સાથે શાકમાં તેલ ફૂટી અને ઉપર આવી ગયું છે. અને મેથીના રોલનું આ શાક થોડી અલગ રીતે બને છે અને પણ બન્યા પછી એટલું બધું સ્વાદિષ્ટ બને છે ને કે મેથી ખાવાની ના પાડતા બાળકો પણ આ શાક તો હોશે હોશે ખાઈ લેવાના છે. તૈયાર થયેલા આ શાકને હવે સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી લઈએ અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પણ મેથીની પૂરી બનાવીએ ને એ પહેલાં થાળીમાં ખાઈ શકાય ને તેવો સંભારો બનાવી લઈએ, જેના માટે અડધી કોબીના આ રીતે 2 ભાગ કરી લઈશું. તેમાંથી અડધો ભાગ લઈ આ રીતે એકદમ પતલા પણ નહીં અને મોટા પણ નહીં તેવા ટુકડામાં સમારી લેવાની છે. નોર્મલી આપણે કોબીજનો સંભારામાં કોબીજ છે ને એકદમ ઝીણી સમારતા હોઈએ છીએ, પણ આજના સંભારામાં થોડી એવી મોટા ટુકડામાં સમારશું. અહીં કોબીજના ટુકડા થઈ ગયા છે એ પછી કેપ્સિકમના પણ આ રીતે મોટા ટુકડા કરી લેવાના છે અને ત્યાર પછી તેના નાના ટુકડા કરી લઈશું. આજે આપણે કોબીજ કેપ્સિકમનો અલગ જ પ્રકારનો સંભારો બનાવવાના છીએ. કેપ્સિકમના ટુકડા થઈ જાય ને એટલે 2 તીખા લીલા મરચાંના ટુકડા પણ સાથે ઉમેરી દઈશું. બધું સમારી લીધા પછી ગેસની લો ફ્લેમ પર પેનમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા રાખશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી
વઘાર ગરમ કરશું. તુરંત જ વઘારમાં રાઈ જીરું ફૂટતા સમારેલા કોબીજ, કેપ્સિકમ અને લીલા મરચાંના ટુકડા છે ને તે વઘારમાં ઉમેરી દેવાના છે. સાથે જ 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી કોબીજના સંભારામાં મિક્સ કરી માત્ર 1 જ મિનિટ સતત મિક્સ કરતા જઈને સાતળશું. તેની સાથે અડધી ટીસ્પૂન ખાંડ પણ ગળાશમાં તે ઉમેરી દઈએ અને સહેજ જ વાર મિક્સ કરશું. આ સમયે ગેસની ફ્લેમ છે ને તે મીડિયમ ટુ હાઈ જ રાખવાની. આ રીતે સંભારો ગેસની હાઈ ફ્લેમ પર માત્ર 1 જ મિનિટ સાતળતા આ સંભારો છે ને તે પ્રસંગના સંભારા જેવો કાચો પાકો થશે અને સાથે સાથે સ્વાદમાં એકદમ ઓરિજિનલ મીઠાશવાળો બનશે. બસ તુરંત જ ગેસ બંધ કરી તૈયાર થયેલા કોબીજ કેપ્સિકમના સ્વાદિષ્ટ સંભારાને એક ડિશમાં કાઢી પણ લઈએ. અહીં મેથીનું શાક અને કોબીજ કેપ્સિકમનો સંભારો તો બની ગયો, તો બીજી સાઈડ મેથીની પેસ્ટમાંથી બાંધેલો લોટ પણ કૂણવાઈ ગયો છે. તો હવે આ લોટને સહેજ એવો મસળી અને વણવાની પાટલી પર લઈ લઈએ. હવે લોટને મસળી અને રોલ બનાવી લઈશું. પૂરીનો આ લોટ પણ કઠણ જ રાખવાનો છે. ગ્રીન લોટનો રોલ થઈ ગયા પછી તેને ચપ્પુ વડે એક સરખા લુવામાં કટ કરી લઈશું. હવે કટ થયેલા લુવાને લઈ એકદમ સરસ રીતે ગોળ બનાવવાનું છે અને ત્યારબાદ નોર્મલ સાદી પૂરીની જેમ મીડિયમ થિકનેસની આ પૂરી વણી અને તૈયાર કરી લેવાની છે. નેચરલ ગ્રીન કલર સાથે આ પૂરી એકદમ ગ્રીન કલરની અને મેથીના સ્વાદના કારણે એકદમ સ્વાદિષ્ટ તો બને જ છે, સાથે સાથે તળાયા પછી એવો જ ગ્રીન કલર રહે છે. થોડી પૂરી વણાઈ ગયા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા તેલની કઢાઈમાં પૂરી એક પછી એક ઉમેરી દઈશું. જુઓ, પૂરી તેલમાં ઉમેરતા જ ઉપર આવી જાય છે અને સહેજ એવું પ્રેસ કરતાં પૂરી ફૂલી અને દડા જેવી બની ગઈ છે. તો બંને સાઈડ ચેન્જ કરતા જઈ આ રીતે પૂરી તળી લેવાની છે. પૂરી તળાઈ જાય ને એટલે હવે તેલમાંથી નિતારી તેને બહાર એક ડીશમાં કાઢી લેવાની છે. આ જ રીતે બધી પૂરી બનાવી અને તૈયાર કરી લઈશું. બધી વાનગી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે મેથીની વાનગીઓની ડીશ પણ પીરસી લઈએ. તેના માટે પ્રથમ થાળીમાં મેથીની ભાજી અને બેસનના બનાવેલા સ્વાદિષ્ટ રોલનું એક અનોખું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવું ટમેટાની ગ્રેવીમાં બનેલું અને દહીંની ક્રીમીનેસ અને ખટાશ સાથે બનેલું એક સ્વાદિષ્ટ શાક પીરસી દઈએ. શાક પીરસ્યા પછી કોબીજ, કેપ્સિકમ અને લીલા મરચાંનો કુદરતી મીઠાશ સાથે બનેલો કાચો પાકો સંભારો પીરસીએ અને છેલ્લે ગરમા ગરમ ફૂલી અને દડા જેવી મેથીના સ્વાદ અને ઓરિજિનલ ગ્રીન કલર સાથે બનતી સ્વાદિષ્ટ ગ્રીન મેથીની પૂરી પીરસી લઈએ. સાથે અથાણા હોય અને ક્રીમી દહીં મળી જાય ને તો આ સંપૂર્ણ વાનગીની થાળી મોટાને તો ભાવે, સાથે સાથે કલર જોઈ બાળકો પણ જે મેથી ખાવાની ના પાડતા હોય છે ને તેનું મન પણ જરૂરથી લલચાઈ જશે. તો ફ્રેન્ડ્સ, મેથીની વાનગીઓની આ થાળી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ બધી વાનગી બનાવજો પણ ખરા. આ થાળી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ આપને મળતા રહે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.